કે યાર એક અમદાવાદ બેઝ બ્રાન્ડ નાવ કાન્સમાં કોઈ પહેરીને જાય હાઉ ડુ યુ ફીલ ફ્રોમ ઇનસાઇડ ફ્રોમ ધી ઇનસાઇડ ઇફ યુ સી ઇન માય હેડ તો મને તો અનબિલિવેબલ લાગે કે આવું તો કેતે થઈ ગયું હું આ સ્ટોરી તમને કહીશ તમને હસવું આવશે તો ઇન્સ્ટાગ્રામ પર એક જ ફોટો મૂક્યો તો મેં દેટ વેન્ટ વાયરલ એન્ડ આઈ સ્ટાર્ટેડ ગેટિંગ ઓર્ડર્સ ફ્રોમ યુએસ દુબઈ યુએ આઈ કેમ ક્રાઇંગ ટુ નૈમિશ સેઇંગ દેટ મારી પાસે 32 ઓર્ડર્સ છે અને પેલા કારીગરે મને ના પાડી દીધી છે કે મારાથી આટલું બધું કામ નહીં થાય વિથ મી કે આપણે ચાલ કારીગર હન્ટ પર જઈએ હાથ પકડવાળું હતું જ નહીં અહીંયા પ્લસ બોથ ઓફ અસ વી ડિડન્ટ ટેક એની ફાઇનાન્સ ફ્રોમ અવર ફેમિલીઝ ઇટ વોઝ કમ્પ્લીટલી બિલ્ટ ફ્રોમ ધ પ્રી ઓર્ડર્સ દેટ વી ગોટ then why the name મોરતંત્ર મને બહુ જોયું હતું કે આઈ વોન્ટ અ નેમ વિચ ઇઝ ઇન્ડિયન બટ ઇટ ઓલ્સો ઇઝ અ લિટલ કન્ટેમ્પરરી કે લોકોને ખબર ના પડે કે શું છે એમ તો મોર વોઝ ફાઇનલ એન્ડ દેન વી ફાઉન્ડ મેજિક એટલે પીકોક મેજિક ઇઝ મોરતંત્ર વેલકમ ટુ ગુજપ્રેન્યોર આજે આપણી સાથે છે શૈલી શાહ Shaili is a founder of Mortantra. Let's be hear from her. Shaili, can you introduce yourself in very small, can you give your small introduction? Thank you for the introduction. I'm Shaili Shah, founder of Mortantra Jewellery. Gujaratni, I would like to say that the fastest growing and now making its mark nationwide and worldwide, trying to become a mark. So that's the introduction of Mortantra and myself. શું વાત છે હાઉ ડીડ યુ સ્ટાર્ટેડ યોર જર્ની યુ સ્ટડીડ વેર ડીડ યુ સ્ટડી શું કર્યું તમે સો મારી સ્ટડીઝને કોઈ જ લેવા દેવા નથી જે અત્યારે હું જે કરી રહી છું એનાથી સો આઈ ડીડ માય ગ્રેજ્યુએશન ફ્રોમ ઝેવિયર્સ એન્ડ આઈ ડીડ ઇન બીએ ઇન ઇંગ્લિશ લિટરેચર ભણી પણ જે બી ભણી એ બહુ જ કામ લાગે છે હવે કારણ કે આઈ લવ સ્ટોરી ટેલિંગ અને આઈ થિંક મોરતંત્રની જે જર્ની છે એ જે રોલિંગ બોલ ઇફેક્ટ કહીએ કે ભાઈ થોડી ફાસ્ટ પેસમાં આગળ વધવાનું કારણ આઈ વુડ કન્સિડર દેટ ઇટ્સ ધ સ્ટોરી ટેલિંગ દેટ વી બિલ્ડ અરાઉન્ડ જ્વેલરી આઈ થિંક સ્ટોરી ટેલિંગ ઇઝ બિલ્ડિંગ અરાઉન્ડ ધ જ્વેલરી ઓર ધ લાઇફસ્ટાઇલ વિચ ઇઝ ઇમ્પેક્ટિંગ ટુ ધ લાઈફ both. So the main reason that I started Mortantra was a bride like myself. Myself એટલે હું એવું કહીશ કે મિડલ ક્લાસ ફેમિલીમાંથી કોઈ છોકરી જ્યારે બ્રાઇડ બને ત્યારે જે કશમકશ કહીએ આપણે કે ધ કોન્સ્ટન્ટ ડાયલેમા ઓફ નોટ વોન્ટિંગ ટુ સ્પેન્ડ હર ફાધર્સ મની ઇન ટુ ગોલ્ડ જ્વેલરી એન્ડ સ્ટીલ લુકિંગ લાઇક અ બ્યુટિફુલ બ્રાઇડ તો એ મારા માટે બહુ જ મોટો અને ઇમ્પોર્ટન્ટ ડિસિઝન હતું કે આઈ સેટ વિથ માય ફાધર આઈ ટોલ્ડ હિમ દેટ I am not allowing you to save, like spend all your savings on gold jewelry because that is what the society is doing. કે તમારે જે આપવું પડે એટલે આપવાનું છે એના માટે આપણે નથી લેવું ગોલ્ડ મને પ્લસ આઈ એમ નોટ અ પર્સન હુ વેર્સ ગોલ્ડ જ્વેલરી અ લોટ એટલે મને ખબર હતી હું કંઈ પણ વેડિંગમાં લઈશ તો એ મારા જેવા હજારો લોકો છે જે ક્યારે બી લાઈફમાં ફરી નથી પહેરવાના અને લોકરમાં જ પડ્યું રહે છે સો આઈ ટોલ્ડ હિમ દેટ રાધર તમે મને નાની નાની વસ્તુ એક બે આપી દો અને તમને જે આપવું જ છે એ મને બિસ્કિટના ફોર્મમાં આપી દો કાં તો મને એફડી આપી દો કે હું એના કદાચ એનું વર્લ્ડ ફરી લઈશ પણ મારે ગોલ્ડમાં ઇન્વેસ્ટ નથી કરવું સો દેટ વોઝ ધી આઈડિયા બિહાઇન્ડ દેટ ઇટ ઇઝ ધ લાઇફસ્ટાઇલ ઓફ અ મિડલ ક્લાસ પર્સન હુ ડેફિનેટલી વોન્ટ્સ ટુ ડ્રેસ અપ એન્ડ લુક ગુડ બટ not necessarily spend all that money into gold. So this is not something you did some market research, market gap, કોણ છે અને then you jumped, but this was your own problem or I would not say problem પણ તમને ખુદને એવું થયું કે ના this is something જે મને નથી આવું થવા દેવું અને that's how it converted into and why the name Mortantra. સો તમે જે પોઈન્ટ કીધો દેટ કોઈ રિસર્ચ નથી કરી તો એક્ઝેક્ટલી આઈ ઓલવેઝ ટેલ એવરી વન કે મારું મોરતંત્ર ફ્લુકથી જ ચાલુ થયું છે કારણ કે એવું પ્લાન જ નહોતો લાઈફમાં કે હું બિઝનેસ ચલાવીશ આઈ એમ એઝ યુ નો દેટ આઈ એમ અ સિંગર અને મારું પ્રોફેશન બિફોર મોરતંત્ર વોઝ ઓનલી ફૂલ ટાઈમ મ્યુઝિક નાનપણમાં કોઈ પૂછે કે તમે 5-7 વર્ષના હો તો કે તમારા લાઈફમાં શું કરવું છે તો આપણે એક જ આન્સર હતો સિંગર બનવું છે દેટ વોઝ ઓલ દેર વોઝ નો અધર પ્લાન બટ દેન આઈ રિયલી સો દેટ મારા જેવા બહુ જ બધા લોકો છે અને આઈ વોન્ટ ટુ કેટર ટુ ધેમ દેટ વોઝ ધ ઓનલી આઈડિયા અને પછી ચાલુ કરો પછી તમારે માર્કેટ રિસર્ચ કરવી પડે કે ભાઈ કોઈ છે કોમ્પિટિટર્સ છે માર્કેટમાં ગેપ છે કે નહીં તો દેટ ઓલ ફોલોડ બાય ઇટ બટ હા ઇટ જસ્ટ સ્ટાર્ટેડ લાઈક એન આઈડિયા કે નામન કરવું છે અને મોરતંત્ર કારણ કે the story started in my wedding when I was a bride તો મારી વેડિંગ જ્વેલરીમાં 4 સેટ મેં બનાવ્યા હતા એ ચારે ચારમાં પીકોક્સ હતા બિકોઝ પીકોકનું ઇન્ક્લિનેશન મને બહુ હતું મને પીકોક્સ એન્ડ જ્વેલરી બહુ જ ગમતા હતા તો દેન આઈ થોટ ગેટ એવરીથિંગ ધ આઈડિયા ઓફ સ્ટાર્ટિંગ ધ બ્રાન્ડ એન્ડ એવરીથિંગ અરાઉન્ડ ઇટ હેઝ ટુ ડુ વિથ પીકોક્સ એટલે મોર ફાઇનલ હતો કે મોર તો આવશે જ નામમાં અને પછી વી વર એક્સપેરિમેન્ટિંગ હું ને નૈમિશ નાવ માય co-founder and the business partner so we sat together and the life partner so we sat together and we discussed કે શું નામ પાડવું છે જો something which is Indian મને બહુ જોવું હતું કે I want a name which is Indian but it
ઓલ્સો ઇઝ અ લિટલ કન્ટેમ્પરરી કે લોકોને ખબર ના પડે કે શું છે એમ. તો મોર વોઝ ફાઇનલ એન્ડ દેન વી ફાઉન્ડ મેજિક. એટલે પીકોક મેજિક ઇઝ મોરતંત્ર. યુ સેડ ઇન્ડિયનાઇઝ ફોર્મેટ રાખવું છે અને એ ઇન્ડિયનાઇઝ ફોર્મેટ આઈ થિંક નાવ હેઝ રીચ ટુ ઇન્ટરનેશનલ એઝ વેલ. પીપલ આર સીઈંગ ઇટ, પીપલ આર ડીએમિંગ યુ અને લોટ ઓફ ઇન્સ્પિરેશન દે મસ્ટ બી ટેકિંગ કે યાર એક અમદાવાદ બેઝ બ્રાન્ડ નાવ કાન્સમાં કોઈ પહેરીને જાય છે. હાઉ ડુ યુ ફીલ ફ્રોમ ઇનસાઇડ? મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ if you see from the back side of the screen, લોકોની સામે ઓડિયન્સ માટે મોરતંત્ર has become something very huge. કે they feel કે oh my god it's such a beautiful brand એમ. પણ from the inside if you see in my head તો મને તો unbelievable લાગે કે આવું તો કેતે થઈ ગયું એમ. Every time when something happens I always question that it's 8 years and still it feels very new. It's 8 years. It's 8 years but it's always still feels very fresh and always unbelievable કે whatever we are like doing it એવું લાગે કે oh my god like we have not thought of this. આ તો આઈડિયા પણ નહોતો કે આવું ગોલ પણ નહોતો પણ એ થઈ ગયો એમ. એટલે so you didn't plan for it? No, like can છે કે the first feature that happened Bollywood માં કે internationally કે કઈ બી it was Anushka Sharma 5 years back. Okay. 5 or 6 years back. So રાતના 1:30 વાગે હું Instagram scroll કરતી હતી અને કોઈ HDFC આઈ ડોન્ટ રિમેમ્બર ધ બેંક બટ કોઈ બેંકની એડ હતી એમાં અનુષ્કા શર્માએ મોરતંત્ર ઇયરિંગ્સ પહેરી છે. સો એ ફોન મારા મોઢે ધબ્બ દઈને પડ્યો કારણ કે હું એટલી શોકમાં હતી કે આ નથી પોસિબલ એમ. આઈ ઝૂમ્ડ ઇન ઝૂમ્ડ આઉટ બધું કર્યું. નૈમિશને ઉઠાડ્યો. મેં કીધું કેન યુ સી ધીસ ઇટ આપણી જ ઇયરિંગ્સ છે. તો નૈમિશ કે વી કાન્ટ બી શ્યોર બિકોઝ હવે જ્વેલરીમાં એવું છે કે બહુ જ સિમિલર કોન્સેપ્ટ સિમિલર બધું અલગ બ્રાન્ડ્સ બી કરતી હોય. ગોલ્ડ જ્વેલરી બી છે, સિલ્વર જ્વેલરી બી છે. તો હી સેડ કે if you think then great but we can't put it out unless you are very sure. I spent 2 hours researching every competitor's website, every competitor's page કે કોઈની પાસે સિમિલર બુટ્ટી છે કે નથી. And then usually what happens is ક્યારે આવું એન્ડોર્સમેન્ટ થાય તો they approach or the stylist approach or the PR agency approach પણ આમાં કોઈ અપ્રોચ જ નહોતો. And then I asked my team કે પહેલાના લાસ્ટ 3-4 મહિનાના બધા ઓર્ડર્સ જુઓ આ બુટ્ટીના અને ગીવ મી અ લિસ્ટ ઓફ નેમ્સ. એન્ડ દેન આઈ રિયલાઇઝ કે એમાંથી 2 કે 3 બુટ્ટીઓ મુંબઈ ગઈ હતી ને એમાં એકમાં એક એજન્સીની એડ્રેસ હતું. એટલે વોકઅપ લાઈક સવારે ઉઠીને મેં કીધું નૈમિશ આપણી જ બુટ્ટી છે કોઈ બાય કરી છે વેબસાઇટથી. સો દેટ્સ હાઉ ઇટ હેપન્સ. એટલે વેન પીપલ આસ્ક કે તમારું એન્ડોર્સમેન્ટ તમે કઈ રીતના કરો છો તો આઈ ડોન્ટ હેવ અ પાથવે ટુ ઇટ કે કોઈ એમાં સ્ટેપ્સ નથી કે તમે આ ફોલો કરો તો એન્ડોર્સમેન્ટ થઈ જશે. ઇટ્સ વેરી ઓર્ગેનિકલી દેટ ઇટ હેપન્ડ. But somehow I personally find કે that passion in you for your product, for your brand is something leading to that path. Yeah, કે boss that જે મહેનત તમે એની પાછળ નાખી રહ્યા હો, જે રીતે તમે એને પ્રેઝન્ટ કરો છો લોકો સામે અને એ somehow is giving that result back. I would definitely say yes because પહેલાથી જ whenever people ask me કે how do you wider out your audience. So I always tell them ki to be your own brand ambassador. True. Because there is no one better who can explain your brand better than yourself. There is no one who can carry your pieces better than yourself. એટલે પહેલાં તમે એટલું આઉટ ધેર હોવો અને તમે એટલું પેશનેટલી લોકોને મૂકો કારણ કે અત્યારે કદાચ હું એક સેટ પહેરીને મૂકીશ ને તો માય ઓડિયન્સ વિલ ટ્રસ્ટ મી મોર દેન અનુષ્કા શર્મા વેરિંગ એન્ડ માય ઓડિયન્સ સીઈંગ ઇટ. એટલે આજની તારીખમાં એવરી સિંગલ ટાઈમ એના પુટ અપ અ પિક્ચર ઓફ મી વેરિંગ મોરતંત્ર વી ડેફિનેટલી ગેટ ઇન્ક્વાયરીઝ બિકોઝ દે ટ્રસ્ટ માય ચોઇસ મોર કે ના એ બી શૈલી કહે છે તો દેટ મીન્સ દેટ ઇટ્સ હર પિક તો ઇટ ઇઝ અ બ્યુટિફુલ પીસ. સો એ બિલ્ડઅપ કરવું બહુ જ નેસેસરી છે અને દેટ પેશન હેઝ ટુ ગો ટુ ધ ઓડિયન્સ કે ઓકે શૈલી માટે મોરતંત્ર બધું છે તો એ ઓડિયન્સની બી ખબર હોવી જોઈએ તો જ એ લોકો ટ્રસ્ટ કરે બ્રાન્ડને. શું વાત છે. આઈ થિંક યુ હેવ ચેન્જ યોર ઓડિયન્સ બે વાર લાઈફમાં. એક જ્યારે યુ સ્ટાર્ટેડ ડુઈંગ શોઝ ઓન કેઓસ IIM કેઓસ યુ હેવ ડન એટ GNLU જ્યારે ઓડિયન્સ તને એક અલગ રીતે જોવે છે કે એઝ અ એન્ટરટેનર ઓર એઝ અ સિંગર ઓર એઝ અ કે બોસ શૈલીનો શો સાંભળીએ છે મજા આવે છે દેટ ઇઝ અ ડિફરન્ટ ઓડિયન્સ અને દેટ્સ વેર યુ યુઝ ટુ હેવ અ ડિફરન્ટ સ્ટોરી ટેલિંગ ફોર પીપલ એન્ડ નાવ ધ સ્ટોરી ટેલિંગ પાર્ટ હેઝ completely changed. The audience is a serious buyer. કદાચ શોમાં એવું થતું હોય કે 300-500 રૂપિયાનું ટિકિટ લીધું 1000 રૂપિયાનું ટિકિટ લીધું ના મજા આવી they will forget it. આની અંદર there is no scope coming back, because they are buying more for their own special days also. How do you find the whole gap of the consumer mindset? Say for example like I don't know, I mean it's very vast difference. It is a vast difference but આપણે going back to the first point that if people recognize you as someone who is very passionate about anything
તો દે બીકમ યોર લોયલ કસ્ટમર. એટલે અત્યારે હું કદાચ ફૂડ બ્લોગ પણ ચાલુ કરી દઈશ ને તો પીપલ વિલ લવ ટુ સી વોટ આઈ એમ ડુઈંગ બિકોઝ વેનએવર આઈ પુટ ફૂડ સ્ટોરીઝ ઓલ્સો બિકોઝ આઈ લવ ટુ કુક. હું ઘરે કુક કરતી હોઉં કે લોકોને બોલાવતી હોય, આઈ લવ હોસ્ટિંગ્સ. સો ઇવન દેટ આઈ ગેટ સો મચ ઓફ રિસ્પોન્સ ઇન માય સ્ટોરીઝ. ઇટ્સ નોટ માય બ્રેડ એન્ડ બટર, ઇટ્સ નોટ માય, આઈ એમ નોટ અર્નિંગ anything out of it, it's not my business. But if they know that anything that's coming out of her feed or her mouth is truthful, like you have to be very truthful in whatever you're doing. એટલે મ્યુઝિક હોય કે ફૂડ હોય કે બિઝનેસ ચલાવવાનું હોય, if people trust you as a person, that definitely is going to convert into like loyalty based clients. એ પછી આ ઓડિયન્સ હોય કે પેલું ઓડિયન્સ હોય. How do you manage to understand the trends in this industry for Mortantra, and how do you come up with something every time, something unique you might be doing for the brand? If you believe me, I don't follow, like I don't even research trends. Okay. કારણ કે I am not from a jewelry background. એટલે research કરીને if I go to understand the market and then try to change my brand lines towards the trends, it is not going to bring me any good. કારણ કે મને સ્કેચ કરતા તો હજી બી નથી આવડતું. હું આજની તારીખમાં લોકો પાસે સ્કેચ કરાવું છું કે મારા માઇન્ડમાં જે ઇમેજિનેશન છે, આઈ વોન્ટ ધેમ ટુ પુટ ઇટ ડાઉન ઓન પેપર એન્ડ દેન આઈ ગો એન્ડ ગીવ ઇટ ટુ માય કારીગર કે ભાઈ મને આવું કંઈક વિચાર આવ્યો છે, મને આવું કંઈક કરી આપો. તો ફ્રોમ ધ સ્ટાર્ટ ઓફ મોરતંત્ર દેર વોઝ ધીસ વન રૂલ દેટ આઈ યુઝ ટુ ફોલો કે હું જે પણ બનાવું ને એ હું પહેરીને બહાર જઈ શકતી હોઉં અને હું કોન્ફિડન્ટલી કેરી કરી શકતી હોઉં, હું 1000 લોકોની સામે એક લગ્નમાં પહેરીને જઈ શકતી હોય એવા જ પીસીસ મારે બનાવવા છે. સો દેટ વોઝ મોર લાઈક અ પર્સનલ પ્રોજેક્ટ, personal passion project, and then it turned to business. એટલે આજની તારીખમાં પણ I don't research trends, I don't follow trends, I just keep on thinking કે મને શું પહેરવું છે, મને શું ગમશે, and that's how I keep on innovating new designs. That's how I work. This is super insight for the people who wants to start their own game. Yeah. How do you manage the team? What is your team strength? Can you tell us? Team strength is now approx 30 people in house. Okay, so basically પહેલી 5 તારીખમાં તમે 30 જણનો પગાર કરો. અને ઇનડિરેક્ટલી કારીગર્સને આપણે ડિરેક્ટલી જે કરતા હોઈએ એવા અમારી અંદર 150 કારીગર્સ છે. ઓકે. જે લોકોને ડિરેક્ટલી પગાર નથી જતો પણ એમના ઘર અમારા પર ચાલે છે. ઓકે. કે વી હેવ ફેક્ટરીઝ ઇન 3 cities અને 3 સિટીમાં જેટલા પણ ફેક્ટરીમાં કારીગરો છે એ બધા ખાલી આપણું જ કામ કરે એક્સક્લુઝિવલી. સો દેટ ઇઝ લાઈક અ ફેક્ટરી મેનેજડ બાય મોરતંત્ર. અને ઇટ્સ મોર ઓન જોબ વર્ક કારણ કે વી ડોન્ટ વોન્ટ ટુ ડુ ધ સેટઅપ ઓફ એન્ટાયર ઇન્ડસ્ટ્રી ઊભી નથી કરવી આમાંથી. જોબ વર્કમાં બધું થઈ જાય છે એટલે વી કમ્પ્લીટલી હાયર દેટ ફેક્ટરી અને આખો વર્ષનું કામ આપણું એમાં થાય. તો એવા 150 to 200 કારીગર્સ એ ડિરેક્ટ મોરતંત્રનું કામ કરતા હોય એવા છે. I'm speechless. For me it is something new to hear. Man, it's not a brand. I think it's a big family. The way you are saying that 3 loko which are directly working with you and 150 people indirectly. That's a huge. And I don't think then Cannes is a fluke. Then for sure badani wish, badani energy and badani mehnat che ani paase. Definitely. For sure. And that's where you are leading it very nicely. Thank you. Wonderful. I mean, amazing. Okay. So we have one more question, which is what were the challenges and how did you overcome them in between the whole journey of Mortantra? I would like to first bring that point which is very important કે I am a creative person. એટલે ના મને ફાઇનાન્સ આવડે છે, ના મને બિઝનેસ આવડે છે, ના મને માર્કેટિંગ આવડે છે. I got a perfect life partner who became a business partner. એટલે મારી બહુ જ બધી challenges were a little easier because I had a perfect partner with me. એટલે સ્ટાર્ટિંગમાં when I started, like હું આ સ્ટોરી તમને કહીશ તમને હસવું આવશે કે મેં જ્યારે 4 સેટ બનાવ્યા ને જ્યારે મારા લગ્નમાં તો વી હેડ અ ડેસ્ટિનેશન વેડિંગ. તો 200 લોકો આવ્યા હતા લગ્નમાં. 200 લોકોમાંથી હાફ યુ વિલ કન્સિડર ફિમેલ્સ. તો 50-60 પીપલ દે કેમ આસ્કિંગ કે આ જ્વેલરી બહુ જ સરસ છે ફિમેલ્સ કે વેર ડીડ યુ ગેટ ઇટ ફ્રોમ, કયા ઝવેરીએ બનાવી છે. એન્ડ દેન આઈ લાફ્ડ એન્ડ સેડ કે it's not gold, it's I made it and it's not gold, and they were astonished, they didn't believe it, and they said કે મારા 3-4 મહિનામાં લગ્ન આવે છે, મારા માટે બી બનાવી આપને. એટલે I said કે આ મારું કામ નથી પણ because it was family, મારા closest friends and family. I said સારું મારી પાસે એક કારીગર છે તો હું કરાવી દઈશ તમારા સેટ. તો in a span of 4 or 5 months અમે હનીમૂનથી પાછા આવ્યા અને પછી મેં કર્યું ચાલુ. I came crying to Naimish saying that મારી પાસે 32 orders છે અને પેલા કારીગરે મને ના પાડી દીધી છે કે મારાથી આટલું બધું કામ નહીં થાય. And he said, તો કાં મળે 32 orders લઈ લીધા એમ. મેં કીધું I don't know if it happened. અને
ઇટ્સ માય ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી, આઈ કાન્ટ ટેલ નો ટુ ધેમ. ના પડાય જ નહીં. તો મેં કીધું તું મને કંઈક કરે ને મેં તો ફૂલફિલ તો કરવું જ પડશે જે કર્યું છે. દેન હી કેમ વિથ મી કે આપણે ચાલ કારીગર હન્ટ પર જઈએ. તો અમે લિટરલી એમ બધા કહે કે ભાઈ આ એરિયામાં આટલા કારીગરો હોય તો અમે લિટરલી ગાડી લઈને નીકળી પડીએ અને પૂછવા જઈએ કે તમે કરો છો. દેટ્સ હાઉ આઈ સ્ટાર્ટેડ ગેધરિંગ અ ફ્યુ કારીગર્સ. એટલે સ્ટાર્ટિંગથી જ એ મને બેસાડીને સમજાવ્યા કે ભાઈ બેંક બુકમાં એન્ટ્રી આવી, હવે એ બી નહોતું આવડતું મને તો. એટલે મેં પછી વન ડે આઈ લોસ્ટ ઇટ. આઈ સેડ ધીસ ઇઝ નોટ વોટ આઈ વોન્ટ ટુ ડુ. મને ખાલી ક્રિએટ કરવું છે. એટલે ધીસ ઇઝ યોર બેંક બુક, ધીસ ઇઝ યોર ફોન, તારે જે જોવું હોય તું જોઈ લે. આઈધર યુ ગેટ મી અ પાર્ટનર હુ કેન હેલ્પ મી વિથ ધીસ ઓર યુ હેલ્પ મી. તો એનું સ્ટાર્ટઅપ આઈટીનું હતું અને હી વોઝ ઇન ટુ હિઝ કમ્પ્લીટલી અધર થિંગ. હી સ્ટાર્ટેડ ધીમે ધીમે હેલ્પિંગ મી અને પછી હી સ્ટાર્ટેડ સીઈંગ ધ ગ્રોથ કે એક જ વર્ષમાં મારી પાસે 200 થી 250 ઓર્ડર્સ હતા. એન્ડ દેટ ઓલ્સો ઇન્સ્ટાગ્રામ પર એક જ ફોટો મૂક્યો તો મેં, દેટ વેન્ટ વાયરલ એન્ડ આઈ સ્ટાર્ટેડ ગેટિંગ ઓર્ડર્સ ફ્રોમ US, દુબઈ, એટલે દેર વોઝ નથિંગ, દેર વોઝ નો વેબસાઇટ, દેર વોઝ નથિંગ. ઇન્સ્ટાગ્રામથી આઈ વોઝ ગેટિંગ ધીઝ ઓર્ડર્સ. એટલે હી સો ધ પોટેન્શિયલ એન્ડ દેન હી ડીડ હિઝ માર્કેટ રિસર્ચ. મેં કંઈ નહોતું કર્યું. હી ટુક હિઝ 2-3 months along with his business that he was into, because he has to shut the business and come to this, so of course. So he said કે અગર હું બધું છોડીને આવું છું આમાં, that means this has to become very big. બે જણના આપણા સેલેરીઝ એક બિઝનેસમાંથી નીકાળવાની હોય, that means this has to grow. તું ઘરથી કરવાની તો મારે નથી કરવું. એટલે આઈ ટોલ્ડ કે તું જે કહીશ ને એ હું રેડી છું કરા. તું એવું કહીશ કે સ્ટોર કરો છે, આઈ એમ હેપી. યુ સે વેબસાઇટ, આઈ એમ હેપી. તું મને કહીશ કે મને મહિનાની 1000 ડિઝાઇન બનાવીને આપ, તો હું તને આપી દઈશ. બાકીનું હું કશું જ નહીં કરું. સો ચેલેન્જીસ એન્ડ ફેક્ટર્સ, હી વોઝ વેરી પ્રોએક્ટિવલી ટેકિંગ અપ ઓલ ધીસ. પણ હા, બહુ જ બધા ચેલેન્જીસ આવ્યા કારણ કે વી બોથ આર ફ્રોમ નોન જ્વેલરી બેકગ્રાઉન્ડ. ફેમિલીમાં કોઈએ જ જ્વેલરી ક્યારેય કર્યું જ નથી. મારા પપ્પા વર ઓલવેઝ ઇન ટુ સ્ટોક એન્ડ એમનું એક્ઝામિનેશન બોર્ડનું મટીરિયલનું સપ્લાય હતું, એના પપ્પાનું ટેક્સટાઇલનું હતું. એટલે કોઈ હાથ પકડવાળું હતું જ નહીં અહીંયા. પ્લસ બોથ ઓફ અસ વી ડિડન્ટ ટેક એની ફાઇનાન્સ ફ્રોમ અવર ફેમિલીઝ. ઇટ વોઝ કમ્પ્લીટલી બિલ્ટ ફ્રોમ ધ પ્રી ઓર્ડર્સ દેટ વી ગોટ. એટલે પ્રી ઓર્ડરથી જે પૈસા આવે ઇન્વેન્ટરીમાં નાખવાના. તો એ પહેલાં તો 15,000 આવે, 20,000 આવે, કે વધારે મોટી અમાઉન્ટ ના હોય. એટલે ઓલ ઓફ દેટ મની વી સ્ટાર્ટેડ પમ્પિંગ ઇન ટુ ઇટ એન્ડ દેન મેડ અ બિગ ઇન્વેન્ટરી. એટલે ચેલેન્જીસ વર મેઇનલી ધીસ, કારણ કે પહેલાં ગાઈડન્સ જ નહોતું કંઈ કે ઈ કોમર્સ કઈ રીતના કરાય. 8 વર્ષ પહેલાં વેબસાઇટમાં મૂકીને તમે લોકોને કઈ રીતના પહોંચો. હવે પરફોર્મન્સ માર્કેટિંગ, એસઈઓ બધું હવે શીખી રહ્યા છે. ત્યારે તો કોઈ હતું જ નહીં. અને એજન્સીઝ બી એટલે શીખી રહ્યા છે કારણ કે ઇનહાઉસ વી આર ઓલ્સો ટ્રાઇંગ ટુ બિલ્ડ અપ અ સ્મોલ ટીમ કે જે હેલ્પ કરે. અમારા નૈમિશ તો ઇઝ અ ટેક પર્સન, તો હી લવ્સ ટેકિંગ ધીઝ ચેલેન્જ. તો એવરી યર એક નવું ચેલેન્જ લે કે હવે હું પરફોર્મન્સ જાતે કરીશ. એટલે એવરી યર હી ડઝ ધીઝ ન્યૂ થિંગ્સ. ધીસ યર ઇઝ આફ્ટર માર્કેટિંગ કે ભાઈ રિટેન્શન માર્કેટિંગ, પરફોર્મન્સ માર્કેટિંગ, એસઈઓ, આ બધું હવે ઇનહાઉસ કરવાનું. તો દેટ ઇઝ હિઝ. I think agencies has to shut the door. ના એવું નથી. If you get a partner who is in tech, yes, then you will want to definitely do it better than what everyone is doing because you have a little knowledge. પણ બાકીના most of the businesses, they don't have tech support. અને that is why agencies are important. Because અગર હું એકલી હોત તો મારી એજન્સી પાસે જવું પડત. કારણ કે હું શીખી નથી શકવાની. I am from arts. I have always studied literature and music and all this. તો finance, SEO, આ બધું management એ નહોતું જ થવાનું. But I think having this knowledge of performance marketing or SEO, even though you have agency or not, it is very important. Yeah. At least you know, okay, someone is not making you fool. Exactly. And what way you can reach to your right target audience. Yeah. એટલે having that knowledge and you are learning that is wonderful. Yeah. I think apart from the jewellery, that is something you made that product પણ હવે એને લોકો સુધી પહોંચાડવાની. Yeah. So that is another beautiful part. I think amazing. Great. Okay, how do you plan your day in a way that you keep motivated yourself, or you get the inspiration for the jewellery, for the brand, for the people, and then 30 જણ હોય કદાચ એમની એનર્જી ડાઉન છે, you will be pushing them, but what about you are down, you are not motivated enough at particular day, how do you manage? So frankly, as a entrepreneur, as a business owner, you can't have down days. કારણ કે 30 + 150 એટલે 200-300 અને એ લોકોના ફેમિલીઝ એટલે 500 લોકો તમારી પર ડિપેન્ડન્ટ હોય તો તમે એવું ના કહી શકો કે ભાઈ આજે મને મૂડ નથી, હું કામ નહીં કરું. અને એવું થઈ શકે, બટ દેન યુ હેવ ટુ પુશ યોર સેલ્ફ. એટલે આઈ એમ તો ઓનલી આફ્ટર ધીસ વન મોટો ઇન માય લાઈફ કે મારાથી લોકોને એનર્જી મળવી જોઈએ. ઇટ શોડ નેવર બી અધર વે રાઉન્ડ કે લોકો હું એ લોકો પાસે એનર્જી સીક કરું એમ. બિકોઝ if I can't pump in, how will they put in more for my business? એટલે તમે જેટલા પેશનેટ છો, તમે જેટલું દોડો છો, તમારે એમને બતાવવું જ પડે તો જ એ લોકોને બી ગ્રોથનો મન થાય. એટલે દેટ ઇઝ વન થિંગ દેટ આઈ ફોલો કે સવાર ઉઠીને મૂડ હોય કે ના હોય,
યુ હેવ ટુ ડુ યોર બેસ્ટ ઇન એવરી ડે લાઈફ. અને પ્લાનિંગ ધ ડેમાં યુઝ્યુઅલી એવું થાય કે આઈ યુઝ્યુઅલી પ્લાન માય મંથ્સ, કારણ કે ક્રિએટિવ ફિલ્ડમાં અગેન મૂડ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બહુ બધા દિવસો એવા જાય કે મને કંઈ ખબર જ ના પડે, કે મહિનાઓ નીકળી જાય પણ ખબર ના પડે. તો આઈ કાન્ટ વર્ક ઓન ડેલી બેસિસ, બટ આઈ ડુ મંથલી બેસિસ કે ભાઈ આ મહિનામાં મારો આટલો ટાર્ગેટ છે, આઈ હેવ ટુ ફિનિશ આટલું ક્રિએટિવ પોર્શન ઓફ ઇટ એન્ડ દેન પુશ ઇટ આગળ. કારણ કે because also husband wife એક બિઝનેસમાં હોય એટલે you have to diversify, you have to make a few guidelines, you have to put your middle lines in between કે આ તારો ડિપાર્ટમેન્ટ, હું કંઈ નહીં બોલું, આ તારે કંઈ નહીં બોલવાનું, because every 24/7 together and you can't bring all that home again. એટલે અમારે બંનેનું એ સેગ્રીમેન્ટેશન બહુ જ સરસ છે કે ક્રિએટિવ એન્ડ ઇન્સ્ટાગ્રામ એન્ડ સોશિયલ મીડિયા he does not ગેટ ઇન્વોલ્વ અનલેસ કે એને કંઈક આઈડિયા આવે ને ઇનપુટ આપે તો અલગ વસ્તુ છે. અને એના પાર્ટમાં ઇન્વેન્ટરી, માર્કેટિંગ, મેનેજમેન્ટ, પેકેજિંગ, આ તે બધું આવી ગયું, એડમિન બધું. આઈ ડોન્ટ એ કે દેટ ઇઝ ધ સે, હી સેઝ દેટ્સ ફાઇનલ. એટલે પછી એમાં કોઈ વીટો પાવર નહીં, એ તમારે ફોલો કરવું પડે. તો દેટ્સ હાઉ અવર ડેઝ યુઝ્યુઅલી ગો બાય. કે જરૂર, અને અમે બધા અલગ અલગ બેસીએ છીએ, એ બહાર બેસી, હું અલગ અંદર બેસું. પહેલાં મેં એક જ કેબિન બનાવી હતી, પણ વી રિયલાઇઝ કે દેટ્સ નોટ વર્કિંગ ફોર બોથ ઓફ અસ, કારણ કે એના કોન્સ્ટન્ટ કોલ્સ ચાલુ હોય, આ ટીમ જોડે, મને શાંતિ જોઈએ ટુ ડુ નથિંગ. આઈ એમ અ વેરી મેસી પર્સન, હી ઇઝ અ વેરી ઓર્ગેનાઇઝ પર્સન. તો એક જ કેબિનમાં મેળ નથી પડતો, તો એટલે બહુ ડાયવર્સિફાય કરી નાખ્યું છે, તો દેટ હેલ્પ્સ. Amazing. You said your motto is to, give those energies to 500 people. And somehow you are also a part of Sahaay, which is again doing a wonderful thing. Can you share us what is Sahaay and how did you guys started? What is your motto behind it? So Sahaay was formed in COVID. 3 વર્ષ ઉપર થયું હવે. અને again it was a beautiful coincidence that happened. So Nikhil કરીને જે ડિરેક્ટર છે, he made a core group of around 150 people from Ahmedabad who are a little influential. કે ભાઈ સોશિયલ મીડિયા પર રીચ સારી છે અને those are the kind of people they would not mind helping in this drastic time that happened. So he made this group of 150 people. હવે એમાં because it's a larger group and plus when I entered I hardly knew 2 or 3 people. I didn't even know કે who added me, કે હું ક્યાંથી આવી ગઈ એમ. અને then the way the conversations happened, you always see કે ઓ આણે જે કીધું ને એ મારા જોડે મેચ થાય છે, ઓ આણે કીધું ને કે ઓ આ કદાચ મારા જેવું માણસ છે. સો એવી રીતે એ ગ્રુપમાંથી 8 લોકોનું ગ્રુપ અલગ થયું, કે હેન્ડપિક્ડ લોકો, કે ઝીલ એન્ડ આઈ નો each other since years, but we were never best of friends. We always bumped into each other because of other friends and we had this affinity towards it, કે ઓ હાય આઈ લવ યુ, એવું એમ કે મને તું બહુ ગમે છે, બસ એટલું જ. એન્ડ દેન વી કેમ ઇન ધ સેમ ગ્રુપ. એણે એની એક ફ્રેન્ડને એડ કરી, મેં મારી એક ફ્રેન્ડને એડ કરી, ઓલ ધીસ 8 people we were never connected with each other unless that core group. અને પછી we thought કે આપણો agenda from the entire list of 150 is a little different and maybe we can do better if આપણે 8 જણ વધારે કંઈક સારું કરીએ. તો that's how Sahaay was formed. અને એની પહેલાં હું ઝીલ અને રોહન બાકી કોઈને જ નથી ઓળખતી. અને now that's like my most precious like set of friends. અને બધા જ come from a very varied industry. એટલે ત્યારે મોટો એ હતો કે કોવિડમાં લોકોને મેડિસિન્સ, ઓક્સિજન માસ્ક, બેડ્સ, હોસ્પિટલ્સ એ બધાની હેલ્પ કરીએ. અને we have not slept. અમે આખી રાતો જાગીને લોકોને બેડ્સ અપાયા છે, બધું કર્યું. અને પછી એક બહુ કોવિડ પછી પતી ગયું, તો હવે આટલું સરસ બોન્ડ અને આટલું સરસ ઓર્ગેનાઇઝેશન જે બનાવ્યું હતું એને ઝીલ થોટ કે લેટ્સ કેરી ઇટ ફોરવર્ડ વિથ એજ્યુકેટિંગ ધ અંડર પ્રિવિલેજ કિડ્સ. એટલે હવે વી ટેક ડોનેશન્સ એન્ડ વી ફાઇનાન્શિયલી એડોપ્ટ કિડ્સ. એટલે હવે 200થી ઉપર છોકરાઓનું એડમિશન આ વર્ષે કરાવડાવ્યું અને ધ ટાર્ગેટ ઇઝ ઓનલી ગેટિંગ બિગર એવરી યર. એટલે હું ફાઉન્ડિંગ પાર્ટનર છું, આઈ એમ એટ ધ બેક, આઈ સપોર્ટ હર એવરીથિંગ, બટ શી ઇઝ the torch bearer of Sahaay now. Amazing. I think, see, because I personally feel ke there was this motto also in back of your mind ke okay, you are running this 500 people, you are managing these families, and that's where a અંદરનું instinct રહેવાનું definitely કે ભાઈ આગળ જતા બી whenever it is needed you are there available in certain ways. That's what એ અંદરનું એક હોય જે આવી જાય. I personally feel, and I think along with Mortantra, Sahaay is doing also good, wherein lot of people are joining hands to, because see nowadays everybody is expensing lot of things in experience marketing. I mean experience life na લેવા માટે વાપરે છે. અને that's where this belief લોકોને એ બી છે કે ભાઈ ક્યાંક હું કોઈકને હેલ્પ કરી શકું, બેટર વેમાં તમે સ્પેન્ડ કરો છો તમારા પૈસા, સાચી જગ્યાએ કરવું ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને that's where I think it is very transparent કે ઓકે આ દેખાય છે.
આ છે આ લાઈવ દેખાય છે અને દેટ્સ વાય ઇટ ઇઝ વર્કિંગ વેરી વેલ આઈ થિંક. Yeah. Naimish taught me one very beautiful thing in the initial years of our business, that always take your business not as your business but your entire team's business. કારણ કે અગર આપણો મોટો એવો હશે ને કે મારે હવે અત્યારે 500 લોકોની લાઇટ આપણા લીધે ચાલુ રહે છે ઘરમાં, એ તારે એવું લાગશે ને કે મને આ કન્ટિન્યુ કરીને હજી લોકોમાં વધારવા છે, તો યુલ નેવર ફોલ બેક. દેટ્સ વન બ્યુટિફુલ થિંગ હી ટોટ મી, કે ઓલવેઝ ટેક ઇટ એઝ અ ટીમ વર્ક. કારણ કે અત્યારે કાનનું પણ જ્યારે કાન્સનું જ્યારે આવ્યું તો અમે લોકો જયપુરમાં હતા અને અમે વર્કશોપમાં બેઠા હતા, એટલે વેન દેટ પિક્ચર I'm appeared, so I knew who made it. It was in that workshop itself. And people don't know what Cannes is or what Cannes Film Festival is. તો મેં ખાલી પિક્ચર એમ બતાવ્યો કે દેખા આપને એ હુઆ એમ. તો એક મેનેજરને ખબર છે, તો એને આખું બધાને બ્રીફમાં સમજાવ્યું કે કાન ફિલ્મ ફેસ્ટિવલમાં આવું હોય. એ ઇયરિંગ જે હતી ને, તો હી ટોલ્ડ કે તમે એનો ઘાટ બનાવ્યો, તમે સેટિંગ કર્યું છે, જો આ બુટ્ટી જો ત્યાં અત્યારે પેરિસમાં પહેરાઈ છે, લાઈક દેટ. દે વર ઓલ લાઈક સો એક્સાઇટેડ એન્ડ દે ઓલ ફીલ સો હેપી એન્ડ મોટિવેટેડ કે આપણી બુટ્ટી તો ક્યાં જ પહોંચી ગઈ એમ. અને ફોર ધેમ મોરતંત્ર ઇઝ એવરીથિંગ, કે ફોર ધેમ દે ફીલ દેટ તમે આગળ આવશો તો અમે આગળ આવીશું, એટલે દે ઓલ્સો વેરી એન્થુઝિયાસ્ટિક. તો હી ટાઉટ મી ધીસ થિંગ કે તમે જ્યારે બી કોઈ બી પ્રોગ્રેસ નોટ એઝ યોર ઓન બટ એઝ અ ટીમ એફર્ટ તમે લો ને, તો યુલ નેવર ફોલ બેક બીકોઝ ધ એન્ટાયર ટીમ ઇઝ બિહાઇન્ડ યુ ટુ મેક ઇટ ગ્રો. ટ્રુ, વેરી ઇન્ટરેસ્ટિંગ. Can you share your interesting anecdote from your journey? Some very interesting things happened. So the most beautiful things that happen in terms of visible gratification is the DMs that I get in my in my inbox. Okay. And that was of brides. Okay. કારણ કે the journey started as a bride who did not want to spend her father's money and ended up making Mortantra. And that resonated so well with the audience કે everyone thought કે we are those brides. એટલે મને લવ લેટર્સ આવે ડીએમમાં. આઈ એમ નોટ કિડિંગ. આઈ ગેટ લાઈક 4-5 પેરેગ્રાફ્સના મોટા હેપી થેન્ક યુ મેસેજીસ, એન્ડ દેટ ઇઝ સો ગ્રેટિફાઈંગ એન્ડ દેટ ઇઝ સો અશ્યોરિંગ કે મને આ જ કરતા રહેવું છે. બિકોઝ એવરી ટાઈમ અ બ્રાઇડ વેર્સ અને દેન ઇટ ડઝન્ટ સ્ટાર્ટ વિથ હે મોરતંત્ર, ઇટ સ્ટાર્ટ વિથ ડિયરેસ્ટ શૈલી. સો દે ડિરેક્ટલી ટોક ટુ મી એઝ ઇફ આઈ એમ ધેર બેસ્ટ ફ્રેન્ડ ઓર આઈ એમ ધેર બ્રાઇડ્સમેડ ઓર આઈ એમ ધેર સિસ્ટર, અને દેન દે સેન્ડ હાર્ટફેલ્ટ મેસેજીસ. તો એ બધા વાંચીને, અને સો એક મોરતંત્ર બ્રાઇડ કરીને ઇન્સ્ટાગ્રામ પર સિરીઝ છે where I share the bridal pictures અને their quote, બધા quotes. અને the same thing they also post in reviews. So મારા reviews તમે વાંચો તમને એટલી બધી મજા આવે કે એવું ઘણીવાર ફેક બી લાગે કે આટલું બધું તો કોઈ ના લખે. But then my friends tell, when I write to people, I also like descriptive long messages. તો કે તને તારા જેવા જ મળે છે એવું કે તું જેવું બધું મૂકે છે ને બધા તને તારા જેવા જ મળી જાય છે એમ. એટલે that is I think the gratifying anecdotes of my life કે મને એવું થાય કે this is what I want to keep doing like forever એવું એમ. શું વાત છે. And what is the best milestone till now you think you have achieved for Mortantra? I think this store. The store? Yeah. What is your expansion plan? I will tell you the backstory of the store and then the expansion Yes, plan. please. So જ્યારે નાનો સ્ટોર હતો ને, જ્યારે પ્રિયાંતિ દેરાસર પાસે અમારો એક નાનકડો સ્ટોર હતો, that was a 700 square feet નો સ્ટોર. So people will come there and then say કે ઓ આ તો ફ્રેન્ચાઇઝ છે ને. Okay. So પહેલાં I didn't understand what they were trying to say. પછી એક બે જણે મને, અને એવું નહીં કે એક, બહુ જ બધા લોકોએ એવું કીધું કે આ તો ફ્રેન્ચાઇઝ હશે ને, અને મેં તો આ કેમ આવું કહે છે. પછી મને એક જણે એવું કીધું કે તમારું મોરતંત્ર તો કેટલી મોટી બ્રાન્ડ હશે ને, આ તો એટલે નાનો સ્ટોર છે, તો they didn't believe કે મોરતંત્ર is coming from this place. So out of not spite, of not negativity, they'll say in a nicer manner કે મોરતંત્ર તો જોરદાર છે, આ તો કે નાનો તમે ફ્રેન્ચાઇઝ લીધી છે ને. then they say કોણ છે ફાઉન્ડર, કોણ છે, એમ કે નવા લોકો આયા યુએસ થી, તમને ખબર હોય, they have not known me. તો એમના માટે શૈલી પાસે કોઈ ફેસ નહોતો, તો હું એમ કહું કે હું જ શૈલી છું, તો they will not believe કે તમે છો. એટલે they didn't believe કે I am working this brand from this small space. એટલે મારો એજન્ડા એવો હતો કે the grandeur that we have created on Instagram or social media, I want to give that same grandeur to the people. કે when they come in the store, એમને ફીલ થવું જોઈએ કે ઓ મોરતંત્રનો સ્ટોર છે. when they come they don't feel કે ના આ તો આમ જે જોરદાર હોવું જોઈએ એમ. The way I entered and I felt it. Yes, how you said કે it's a beautiful made store. So I wanted all my clients to feel that way, કે એમને એવું ફીલ થવું જોઈએ કે ના અમે જે વિચાર્યું છે ને એવો જ સ્ટોર છે. તો it was a journey of 3 years, કારણ કે કોવિડમાં we thought કે let's expand, and covid આવી ગયું. You thought of expanding? So covid પહેલા we had finalized the store. એટલે 19th માર્ચે અમે બાનું આપવા જવાના હતા. શું વાત છે.
અને નૈમિષે ન્યૂઝ જોયા અને આઈ એમ એન ઇમ્પલ્સિવ પર્સન, મારા કે થોટ પ્રોસેસ બહુ ના હોય, આમ આ કરો તે કરો કેલ્ક્યુલેશન્સ કરું એટલે કરી નાખવાનું એવું. અને હી ઇઝ ધ અધર એને આમ હી ટેક્સ હિઝ ટાઈમ. તો 19 મે એક ન્યૂઝ આવ્યા અને હી સેડ કે વી આર નોટ ગિવિંગ ધ મની ટુડે કારણ કે આઈ થિંક દેર ઇઝ સમથિંગ હેપનિંગ એમ. પેલા ભાઈને ફોન કર્યો તો એ કે ના તમે આપી દો તો 2-3 દિવસનું બોલો આવશે, લોકડાઉન કશું નહીં હોય. અને આઈ ફોર્સ્ડ હિમ કે ના કરી દે, આ જગ્યા નહીં મળે. અને હી ડીડ નોટ લિસન ટુ મી. અમારો ઝઘડો બી થઈ ગયો એ વસ્તુ પર. 21st લોકડાઉન આવ્યું 3 મહિના માટે શટ. તો ઓફકોર્સ દેટ વોઝ અ બ્લેસિંગ ઇન ડિસગાઇઝ કારણ કે દેટ સ્ટોર અમારા ઇનિશિયલ સ્ટોર કરતાં 4 ગણું રેન્ટ હતું એનું. એટલે જો એ કરી કાઢ્યું હોય તો 3 વર્ષ બહુ જ ખરાબ હાલત થઈ જાય. એન્ડ દેન કોવિડ આવ્યું એટલે 3 વર્ષનો ગેપ આવી ગયો. વી કીપ્ટ ઓન લુકિંગ ફોર પ્લેસીસ. એટલે વેન વી ફાઉન્ડ ધીસ પ્લેસ ઇટ વોઝ લાઈક વન ગોમાં ડન કારણ કે ઇટ વોઝ અ પરફેક્ટ લોકેશન, હાઉ આઈ વોન્ટેડ, હાઉ આઈ વિઝ્યુઅલાઇઝ, ઇટ વોઝ અ નાઇસ એરિયા વી આર ગેટિંગ. એટલે ધીસ સ્ટોર ઇઝ ડેફિનેટલી અ વેરી બિગ માઇલસ્ટોન ફોર મી. અને એક્સપાન્શન પ્લાન્સ we want to go steady and slow, but we want to open up more stores in major cities. એટલે maybe in 1 or 2 years we'll have a next store in another big city. શું વાત છે. Are you guys open for the investors? We are, but not at this stage. કારણ કે અત્યારે both of us have realized that the potential that Mortantra has without taking any investment or any outside money to grow in at least next 2 years is we don't need the money એમ. અને પછી એ લેવલ પર પહોંચાડીને અમારું નંબર થોડો મોટો કરીને પછી વીલ વોન્ટ ટુ ગો ફોર એન ઇન્વેસ્ટર બિકોઝ એ ફાસ્ટ ગ્રોઈંગ પેસ પર હમણાં નથી જવું. હમણાં અમારા નાના ગોલ સેટ છે કે આટલું કરવું છે. પછી મે બી 1 or 2 years વીલ થિંક અબાઉટ ક્લિયર માઇન્ડસેટ છે કે ઓકે આ રીતે જવું છે. એ બે બેલેન્સ છે એટલે ઇટ્સ 2 people in one business, that's why. You said lot of time your customer comes and tell you okay a franchisee store che or and now they are coming to this stores, or someone from outside India they are coming to this stores. How do you retain these customers coming back to you again and again? સો શાર્ક ટેન્ક પર છે ને એક બહુ જ સરસ એના પરથી હું શીખી રિટેન્શન શું એવું. તો ત્યાં સુધી મને ખબર નથી આપણું રિટેન્શન રેટ શું છે. વી નો દેટ ક્લાયન્ટ્સ કીપ ઓન કમિંગ એન્ડ કમિંગ બેક. એમ મને યાદ હોય ને યુ વોન્ટ બિલીવ પર મારા જે મેજોરિટી 150 to 50 ક્લાયન્ટ્સ જે હશે ને મને બધા નામથી યાદ છે અને કયા સ્ટેટમાં જેવું મને ખબર છે. બિકોઝ ઇનિશિયલી ધ 5-6 years I used to interact with every single client. એટલે that is also very important again in business that you have to still be always connected to your clients to get the right feedback, to take the suggestions and then give what they are asking for. તમે ડિસ્કનેક્ટ થઈ જાઓ ક્લાયન્ટ, તમે કંઈક બનાવ્યા જ કરો એમને ગમતું જ ના હોય તો તમને ખબર જ નથી પડવાની. સો આજની તારીખમાં બી મને ખબર છે કે મારા આ 200 ક્લાયન્ટ્સ આર ધ સ્ટાર ક્લાયન્ટ્સ. સો આઈ ડીડ નોટ નો કે આ 200 લોકો કેટલું બિઝનેસ મને રિપીટ આપે છે. કેનું કે આ 5 વર્ષ જૂની ક્લાયન્ટ છે, 7 વર્ષ જૂની ક્લાયન્ટ છે. શાર્ક ટેન્કમાંથી શીખ્યા આપણે કે આટલું રેટ હોવું જોઈએ. એટલે પછી નૈમિષે જઈને પૂછ્યું તો એ કે ગુડ ક્વેશ્ચન એમ કે હેપી થઈ આવો સવાલ પૂછ્યો કારણ કે હું આવો સવાલ પૂછતી નથી હોતી. પછી અમે બેઠા જોવા અને સરપ્રાઇઝિંગલી ઇન ફેશન બિઝનેસ 15 to 20 is considered very good. Okay. Our retention rate is 30%. શું વાત છે. અને I think that is again taking all back to the connection that we made in the first time. કે પહેલી વાર જ્યારે ક્લાયન્ટ આવ્યો જે ઇન્ટરેક્શન જ્યારે મેં કરી હોય કે હવે કદાચ ટીમ કરતી હોય but I always instructed my team to be extremely friendly and warm. કે you have to be very helpful. You have to talk to them as you, because mostly brides હોય. So you have to talk to them as a bridesmaid, as a sister or a friend. Because the most panicked people in as a buyer are brides. True. એટલું ડિફિકલ્ટ પડે પણ I always made sure that I teach them also કે બહુ જ કામલી as if you are her friend, you have to talk to them because હું જે રીતે વાત કરતી હતી એવું તમારે કેરી ફોરવર્ડ કરવું પડે તો જ એ કનેક્શન રહેશે. તો એની ટાઈમ ફ્યુચરમાં કંઈ પણ બીજું આવે તો એ લોકો પહેલાં આપણને જ વિચારે બિફોર ગોઈંગ ટુ અનધર બ્રાન્ડ. સો આઈ થિંક દેટ ઇઝ હેલ્પ્ડ ઇન ટર્મ્સ ઓફ રિટેન્શન. 30% is a good number. Yeah. Very frankly, because I personally do couple of performance marketing for brands. Yeah. 30% is really good number and amazing. Touch wood. Thank you. Okay, how now I also want to understand and to know how do you manage your own social media influencing life along with the Mortantra. Not only talking about Mortantra and showing very beautiful way of living, the way you have designed the store, the way you have designed your own home. How do you manage and what एक secret sauce શું છે? Secret sauce is being truthful and authentic. Okay. My or any approach, any brand approach that I get about doing any endorsement, if I don't believe in, I'll not do it for the sake of money. અને
that is one thing that I followed from like years. પહેલાં પણ મ્યુઝિકના પણ કેટલા બધા શોઝ એવા હતા જે મારા જોડે મેચઅપ નહોતા થતા, તો હું ગમે તેટલો લાઈક આઈ યુઝ ટુ ગેટ ગુડ મની ઇન મ્યુઝિક ઓલ્સો. તો ઇવન ઇફ ઇટ્સ અ હ્યુજ શો બટ ઇટ ઇઝ નોટ અલાઇંગ ઇન માય ડિરેક્શન, તો આઈ વુડ સે નો. ઇટ્સ ઓલવેઝ અબાઉટ ચૂઝિંગ, હેવિંગ અ ચોઇસ. ચૂઝિંગ તો પછી પહેલાં ચોઇસ આવી બહુ જરૂરી છે કે તમારો સે હોવો જોઈએ કે મને આ નથી કરવું કે આ મને કરવું છે, તમને ક્લેરિટી હોવી જોઈએ. એટલે આઈ થિંક ઇન ઇન્ફ્લુએન્સિંગ ઓલ્સો, અગેન ઇટ્સ નોટ માય બ્રેડ એન્ડ બટર, બટ ઇટ્સ સમથિંગ દેટ આઈ રિયલી લવ ટુ ડુ. અને ઇટ્સ, ઇફ યુ સી માય ઇન્સ્ટાગ્રામ પેજ, it will be lot of stories. કે મને હમણાં, ફોર એક્ઝામ્પલ, હમણાં રિસન્ટ કેમ્પેન વોઝ સ્પોટલાઇટનું હેર કેમ્પેન. સો એવરીવન ડીડ ધ હેર કલર કેમ્પેન, બટ I told him that I want to tell a story. I'll go back to my childhood where મમ્મી મને વાળ કપાવવા લઈ જતી હતી અને હવે હું હેર કટ કરાવું છું અને હવે એડિશન ઇઝ હેર કલર. તો I made a beautiful voice over it and everyone went crazy because there were 35 plus influencer campaign in that entire thing and only one person did a story. That was me. Besides, I knew, okay, that is what I love to do. એટલે if you come to me, I'll give my ideas. If you're okay, let's go ahead. If you're not, okay, bye bye. Because you have to be clear in it કે મને ગમે તે નથી કરવું કામ. If I go back on my Instagram page 5 years down the line, I don't want to feel shitty કે મેં શું જ મૂક્યું છે. Even if it's just a post, I don't want to feel કે I made such a choice. એટલે I want to be happy with what I'm doing. If that means I have to let go of a few things, it's fine. I'm happy not doing it, but rather doing anything and anything that everyone's doing it. Wow, very clear. Amazing. Like you said કે first touch base જે હતો તમારા કસ્ટમર્સનો, I'm going back because I want to understand this one more thing. A customer touch base, you started with certain flea markets, certain exhibitions. લોકોનો ફર્સ્ટ અપ્રોચ હોય, ફર્સ્ટ ટાઈમ તમે મળી રહ્યા છો, એમને નથી ખબર વોટ ઇઝ મોરતંત્ર, એન્ડ દેટ હેઝ બિલ્ડ ઇન અ રિલેશનશિપ વિથ ધોઝ પીપલ, રાઈટ? Those people are still your first influencer for the other people? Definitely. It was a rolling ball effect. If we go back to the previous conversation where I said કે એક બુટ્ટી વાયરલ થઈ ગઈ હતી, that was our first post on Instagram 8-8.5 વર્ષ પહેલા, જ્યારે ઇન્સ્ટાગ્રામ કઈ રીતના ચલાવે કોઈને ખબર જ નહોતી. We were doing anything કે ભાઈ તુક્કા મારો, તીર લાગી ગયું તો જોઈ લઈશું. So that one post, I put a few Chandbalis. So eno code hajji, that Chandbali is still live on our website. Okay. And the code is ME1. Like it was the first design ever put out on Instagram. So eno code છે 1. તો હજી બી છે. A Chandbali went to US, went to Dubai, went to a lot of other countries and India also when I didn't have a brand. I would say a brand started building when we started thinking કે ચલો વેબસાઇટ બનાવીએ. હવે it was an Instagram page, I would say. It was not a brand, it was a page. એ પેજ પરથી અમને ઇનિશિયલ જે 30-40 વસ્તુના ઓર્ડર્સ આવ્યા, they were my influencers because they told their friends, they told their families. અને યુએસનું મારું અત્યારે 50% of મોરતંત્ર સેલ્સ comes from only US. આખા મોરતંત્રનું 50% સેલ્સ ઇઝ US. તો એ જે કમ્યુનિટી બની છે, that is only that one person told another told another. હવે એ is resulting into 50% of my sales. Wow. But that was only કારણ કે they kept. અને ત્યાંના લોકો એવા નથી કે અમે નહીં કહીએ, અહીંયા એ છે કલ્ચર. I have so many of my clients that I can't name. They'll tell કે હું અત્યારે આવું છું, but you can't tell anyone that I bought it from you. Even if someone asks કે આ તો મોરતંત્રની ડિઝાઇન જેવું છે કે ના મારે પાસે નથી લીધી, આ તો ગોલ્ડ છે. We have such clients because એમને હજી બી એવું બતાવવું છે કે અમે ગોલ્ડ જ પહેરીએ છીએ. તો biggest of the biggest who's and who's of Ahmedabad come and buy, but they want us to not give out the names. I'm like, okay, મારો ધંધો ચાલે છે, મને વાંધો નથી. પણ એ અહીંયા છે કલ્ચર, પણ બહાર એવું નથી. They are very happy in terms of giving out their information કે oh you can check this page, I bought this page. So that they were my influencers. અને હજી આજની તારીખમાં પણ every year we do this one campaign where I ask my clients to just put one story on Instagram saying why do you love Mortantra. Wow. And they write essays. આખી આમ થાય કે આ કોઈ વાંચશે બી નહીં, but it's okay. They tag the page saying that the love, and every year we do this campaign and it just helps. It just helps their friends to know their love for Mortantra. And your page to grow more. Yeah, both. Organically. Definitely. Wonderful. Yeah. I mean, now you have learned that key of Instagram as well. I would say not learn because it keeps on changing. It keeps on changing, but somehow organically it helps a lot rather than spending too much money on the Instagram. Yeah, and I would also say that a lot of pages you see કે એમના 400-500k followers હોય, but the sales is nothing. Yeah. But on the other hand, a lot of times Instagram is very also demotivating. Right. કારણ કે if હવે 150k
ફોલોઅર્સ જોડે અગર એક પોસ્ટ પર 70 લાઈક આવે તો તમને આઘાત જ લાગે કે આ શું જ છે એમ. એટલે લોટ ઓફ ટાઈમ્સ વેરી ડિમોટિવેટિંગ. આઈ ફીલ કે વોટ એમ આઈ ડુઈંગ સો મચ મહેનત એન્ડ ફોર ધીસ. બટ દેન વન બ્યુટિફુલ થિંગ દેટ હેપન અગેન વોઝ નૈમિશ મેડ મી અન્ડરસ્ટેન્ડ કે તું આ ના જો, તું સેલ્સ જો. તે એક બુટ્ટી મૂકી, તને 70 લાઈક આપ્યા, તને 18 ઓર્ડર આવ્યા. સો ઇટ ડઝન્ટ મેટર. ઇવન ઇફ ઇટ્સ નોટ રીચિંગ અધર પીપલ, જેને બી પહોંચે છે બાય કરે છે, દેટ્સ ઇટ. યુ હેવ ટુ કીપ ઓન ફોકસિંગ ઓન what you want to put out irrespective of what numbers, because you can't do it. It's something that it's very helpless, like we can't do anything about it. તું કંઈ જ નથી કરી શકવાની આ વસ્તુમાં. તો તું તારા હાથમાં નહીં તો તું શું કરવા વિચારે છે? તું એના પર ફોકસ કરજે, આપણા હાથમાં છે, that is sales. We keep on bringing sales, બાકી થશે નહીં જાતે. This is actually very inspiring and it is very fact. Yeah. The people who are only looking at કે okay મારા સોશિયલ મીડિયાની આટલી રીલની રીચ થઈ ઓર મારા આટલા લાઇક્સ આયા, it is not going to convert into the business. What is converting into business is more focusful exactly things you should be doing. Reels can go millions, but it can drive zero sales. Your reel can only go to 100 people and still you can buy, like make 50% out of sales out of it. એટલે numbers don't matter. અને બીજું, people who take social media as sales channel are wrong. That is a lead generation channel. Right. You are just making leads hoping that that lead is effective to you and they'll come back to you when they need it. કારણ કે that I understood from the influencers and from the actresses that we have never made 100 pairs sold because Anushka wore it. ક્યારેય નથી થયું આજ સુધી. અને everyone has worn it. એવું નથી કે આપણે કે હાયર હજી જવાનું બાકી છે. માધુરી દીક્ષિત, અનુષ્કા શર્મા, વિદ્યા બાલન, જે બી બધા પહેરી લીધું તો ક્યારે એવું નથી કે આણે પહેરી તો 100 વેચાઈ ગઈ. એવું ક્યારે નથી થયું. You are making them like putting it out, saying that this celebrity trusts us with the jewelry. તમને જ્યારે નેક્સ્ટ ટાઈમ જરૂર પડે તો તમે યાદ રાખજો. And that has helped. કે આજે કિયારાની બુટ્ટી અમે કાલે મૂકી તો I have got leads. I have definitely generated leads. I have not sold even a single pair yet. But I know કે ઓગસ્ટ જેવું ચાલુ થશે, રક્ષાબંધન આવશે તો લોકોને યાદ હશે પેલી કિયારાવાળી બુટ્ટી લેવી છે આપણે, એટલે તે લોકો પાછા આવશે. એટલે લીડ જનરેશન પ્રોસેસ, ઇટ્સ નોટ અ સેલ્સ ડ્રિવન પ્રોસેસ. કે સોશિયલ મીડિયા તમે સેલ્સ માટે કરતા તો યુ આર કમ્પ્લીટલી રોંગ. એ થવાનું જ નથી. True. I think you have very clear mindset about what you are. I think is somehow because of your personal digital presence also it has helped you to understand this very clearly for your brand as well. Yeah. Otherwise people are nowadays expecting okay મેં 5 પોસ્ટ મૂકી કે મહિનામાં હું 15 પોસ્ટ મૂકું છું એનાથી મારું શું થાય છે. It is not going to convert into business. So I have a lot of friends જે brands ચલાવી રહ્યા છે and they say કે મને નથી આવડતું, હું નથી કરવાની, મારી એજન્સી કરે છે. So I always go and tell them that agency is not running your brand. Agency has like 10 other brands. They will do their best. But who knows your brand better than you? એટલે તમે એવું કહો કે મને નથી આવડતું, હું નહીં શીખું, તો that is completely on you, it's not on the agency. એટલે તમારે you have to be ready to keep on learning new things. As I said કે Naimish is learning everything, કેટલું ટેકમાં શીખી રહ્યો છું, આમાં શીખી રહી છું. એટલે you have to keep on evolving as a business owner also. અને જે લોકોનું માઇન્ડસેટ એવું છે ને કે આટલું કોઈને ઓટોમેશન પર ચાલે, I think there is a wrong conception of automation when you are a business owner. એટલે તમે અંબાણી અદાણી નથી બની ગયા અને એ બનવાને તો it's a long journey. એ લોકો બી ઓટોમેશન પર નથી ચલાવી રહ્યા. They also have to go to their businesses and they have to do like changes every single day. એટલે if they think કે બ્રાન્ડ મને ઓટોમેશન પર ચાલવા માટે એજન્સી ચલાવશે તો your brand is going down. I'm sorry, it's not going to ever go up. એ તો થાય જ નહીં. એટલે you have to be involved in every single process. તમે પ્રોસેસ સેટ કરીને ઓકે મૂકી દીધી કે you just come and influence the minor changes, then it's okay. But એ પ્રોસેસ તો તમારે જ સેટ કરવી પડે. Who will tell otherwise the team to like run the business? It's not possible. Specifically આ ક્લિપને હું બધા મારા ફ્રેન્ડ્સ, ફેમિલી અને ક્લાયન્ટ્સને બી બતાવવાનો છું કે Crop કરીને. understand this very clearly where you expecting only your team or your agency to run the business. It's not going to help. So એક ફની વસ્તુ થઈ કે in the last I think 2 years we have tried to going to social media agencies. Like we have tried. અને નૈમિશ મને પહેલેથી એક બ્રીફ આપે કે તું ચૂપ રહેજે, કે તારી એક્સપેક્ટેશન ના પહેલા કરતી, લેટ ધેમ ડુ ધેર વર્ક, પછી ના ગમે તો કહે અત્યારથી પહેલા આમ કરું બધું ના કહેતી. સો આઈ ટ્રાઈડ 2-3 ત્રીજી અમે જ્યારે ફાઇનલ પછી ના જ થયું, કોઈની જોડે વર્કઆઉટ ના થયું. because then I have done it for 8 years. So I can't let you do shit and not say anything. તો એ સમજાતા બહુ વાર લાગતી હતી. પછી લાસ્ટ વોઝ અ ફ્રેન્ડ. તો હી ટોલ્ડ મી અ વેરી ગુડ થિંગ કે તમારા જેવું ક્લાયન્ટ આવે ને ત્યારે ખબર પડે કે એજન્સી કેટલી ઘટિયા વર્ક કરી રહી છે. કે અમારી પોતાની ટીમ એમ કે હું ભલે આટલી જોરદાર 15 એજન્સી ચાલી રહ્યું છે, સરસ કામ ચાલી રહ્યું છે 15 બ્રાન્ડ્સથી, પણ કે તમારે જેવું એક અંદર ખબર પડે કે કેટલું ખરાબ કામ કરો શીખવાની વાત હતી. તો યુ નો સર એટલે વી પાર્ટેડ ઓન અ વેરી નોર્મલ ટર્મ્સ. એ છે કે તમે ક્યારે એજન્સી પાસે ના જતા બિકોઝ કોઈ તમને હેપી નહીં કરી શકે કે યુ ડુ કે હા યુ દેન હી ઓનલી ગાઈડેડ મી. હી ઇઝ એન એજન્સી ઓનર. હી ટોલ્ડ મી કે તમે ઇન હાઉસ 3-4 લોકો લઈ લો
કે તમારા માટે એ જ સારું છે. એટલે અનલેસ યુ આર રેડી ટુ ડુ વોટ આઈ એમ ડુઈંગ, લાઈક બી ઓન માય ટોઝ every single day for social media. If you can't do it, then agency is your thing. But if you're like me, then please hire people under you. કારણ કે તમારા જેવું કામ કોઈ નહીં જ કરી શકે પછી. What passion you put and what energy you put for your brand, એ થર્ડ પર્સનની નથી મૂકી શકવાના. અને આજની તારીખમાં એવું લાગે, પણ આજ 8 વર્ષ થયા, એવરી સિંગલ રીલ દેટ ગોઝ ઓન ઇન્સ્ટાગ્રામ આઈ એડિટ ઇટ. હું પોતે એડિટ કરું છું બધી જ. એટલે એ લોકો મને ખાલી, હું એમ કહું કે મને ડ્રાફ્ટમાં બધી ક્લિપ્સ નાખીને આપી દે, એટલે 8-10 મિનિટની રીલ આવે અને પછી એવરી સિંગલ વન ગોઝ થ્રુ માય કટ્સ. હું ટેક્સ્ટ નાખું બધું, અને મને ઘણીવાર એવું થાય કે હું શું કરી રહી છું, કારણ કે એટલું બધું લોડ પડે. બિકોઝ કોન્ટેન્ટ મેનેજમેન્ટ એન્ડ કોન્ટેન્ટ એડિટિંગ ઇઝ અ હ્યુજ પાર્ટ. પણ આઈ નો કે હું ગમે તેટલી ફીડબેક આપીશ, એ મને નથી જ મજા આવવાની, તો then I have to do it. That is your taste. Yeah, it's fine. And I have accepted કે ના મારે કરવું પડશે, it's fine. I have to do it and I'll do it. It's okay. That taste ને બીજાને આપીને કન્વર્ટ કરાવવું ઇઝ અ વેરી ચેલેન્જિંગ. અને આઈ થિંક દેટ ટેક્સ લોંગર ટાઈમ. હું એને સમજાવું 1 કલાક, એના કરતાં 15 મિનિટમાં મારી રીલ એડિટ થઈ જાય છે. બિકોઝ આઈ એમ ફાસ્ટ, આઈ એમ ડુઈંગ ધીસ ફોર સો મેની યર્સ. તો હવે મને આવડી ગયું છે કે ભાઈ કેટલી વારમાં થઈ જશે, તો હું એ મને ઇઝીયર લાગે, તો એ કે ચાલશે, હું કરી લઈશ. Okay, one last thing, what are the life lessons you have learned throughout your journey of the brand and your personal life as well? And what are those small inspirational things for the entrepreneurs who wants to do something their own or who are already doing something on their own? What are these two things? So Naimish and I both, we have almost changed 4 to 5 work spaces and 4 to 5 jobs or ideas and career options before settling for this. Okay. એટલે I would always tell people who ask me કે how to be motivated in doing something new, because you're always scared. But ઓવરથિંક ના કરવું જોઈએ આઈડિયા, બિકોઝ મોસ્ટ ઓફ ધ પીપલ એ લોકો રહી જાય છે થિંકિંગ કે આ આઈડિયા ચાલશે કે નહીં ચાલે. અરે ચાલુ કરીને મૂકી તો નહીં ચાલે, તો બીજો કરજો. એટલે ઇટ્સ દેટ સિમ્પલ. બટ એ વિચારતા 1.5 વર્ષ નીકળી જાય, પછી આઈડિયા જ જતો રહે, કોઈ બીજું ચાલુ કરી દે. એટલે વન ઇઝ દેટ યુ હેવ ટુ બી વેરી વેરી ઓપોર્ચ્યુનિસ્ટિક. કંઈક સરસ આઈડિયા આવ્યો, then just go for it without overthinking and measuring and calculating it. Because Naimish પહેલાં he is an IT engineer. તો પહેલાં એનું પોતાનું સ્ટાર્ટઅપ હતું, પછી એને પપ્પાના બિઝનેસમાં ગયો, પછી એને ડાયમંડ સોર્ટિંગમાં ખબર નહીં શું ઇન્ટરેસ્ટ હતો, એમાં ગયો. પછી he came to Mortantra, so he did a lot of things. As you know, I was a content writer in one of your like an agency that you used to work. So I used to do content writing. I am a singer. I also like I was a dancer also. I was an actor also. તો એ બધું કરીને હવે હું અહીંયા આવી છું. તો it's that કે you have to be very opportunistic, that one thing. Another thing, you have to keep on learning. That passion for learning and new things, that cannot die, because that is what going to bring you growth. It can be professional, it can be personal, it can be social, it can be anything, but the constant hunger to keep on learning anything new. So that is something that you have to take up to, કે પોતાના બિઝનેસમાં કે પર્સનલ લાઈફમાં કંઈક નવું કરતા રહો એમ. અને the third is that always, what is my motto, that everything with great energy and a great smile will only benefit you. કે તમે કોઈ પણ ટાસ્ક હાથમાં લો તો રડતા કરો, એના કરતાં હેપીલી કરશો તો તમને એનું વળતર કંઈક બેટર જ મળશે. તો દેટ પોઝિટિવિટી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આઈ એમ એક્સ્ટ્રીમલી ટોક્સિક પોઝિટિવ પર્સન, કે હું બધી સિચ્યુએશન એવું છું કે આ તો થઈ જ જશે, એટલે એવું છે કે ક્યાંથી થશે, બેંક બેલેન્સ બોલતું નથી, પણ આ ના થઈ જ જશે. તો દેટ પોઝિટિવિટી, આઈ એમ નોટ સેઇંગ કે મારા જેવો હોવો જોઈએ, પણ એટલીસ્ટ સી બ્રાઇટર સાઇડ્સ એન્ડ ગ્રીનર ગ્રાસ ઓન એવરી ફોર્મેટ એન્ડ એવરીથિંગ ઇન યોર લાઈફ. It always brings goodness. બીજું કંઈ નહીં, સારું જ થશે કંઈક લાઈફમાં. વન્ડરફુલ. બહુ જ મજા આવી શૈલી તારી સાથે વાત કરીને. આઈ થિંક there is lot to learn from you. અને આઈ કીપ ઓન શોઈંગ યોર પ્રોફાઇલ ટુ લોટ ઓફ પીપલ, માય ફ્રેન્ડ્સ એન્ડ માય ક્લાયન્ટ્સ ઓલ્સો, કે બોસ ઇફ યુ વોન્ટ ટુ ક્રિએટ અ બ્રાન્ડ અને પર્સનલ બ્રાન્ડનો ટચ આપીને અગર કરવું છે ને, યુ શુડ સી ધીસ પેજ. અને I have shown this to couple of that my you've friends. told me, and thank you so much. I think it has given us a lot of new learnings as well. Thank you so much for giving us a good time. Thank you so much for inviting me. It was a pleasure doing this. મજા આવી ગઈ.